હલો, મારું નામ લીના પ્રજાપતિ છે. મારું નામ નરેશ જીનાભાઈ પ્રજાપતિ છે. હું આ ભઠ્ઠીનો ઓનર છું. આજે હું તમને માટીની ઈંટ કેવી રીતે બને છે એ વિશે થોડું જણાવીશ. મારે આજુબાજુના એરિયા ગામવાળાની જેની જગ્યા હોય એની પાસે કોન્ટ્રાક્ટ કરીને માટી ત્યાંથી લેવાની અને ઈંટ બનાવવા માટે લઈ આવે ત્યાંથી. એને જે માણસો માટી લેવા જાય એને બિગારી કહેવાય છે. જે લોકો સવારના સૌપ્રથમ માટી લેવા જાય છે વહેલા, ક્યારેક 1 લાખમાં પણ થાય, ક્યારેક 4 લાખ 5 લાખની પણ માટી થઈ જાય આખા વર્ષમાં. તો જેટલું આપણું પ્રોડક્શનની હિસાબે, મારું પ્રોડક્શન તો ખાલી 9 થી 10 લાખ ઈંટનું જ છે. તો એટલામાં મારે 1-2 લાખની માટી જોઈ જાય, 2-3 લાખની જોઈ જાય સારેથી, ખાલી ગામવાળાને દેવા માટે. બીજું ટ્રાન્સપોર્ટ ને એવો ખર્ચો અલગ લાગે. કેટલું બી કામ કરે, જેટલું કામ કરે એટલું પૈસા વધારે મળે. જ્યાં ટ્રેક્ટર વાળા છે, ટ્રેક્ટર ના એને ફેરાવો પડે. 1 ફેરો લાવો, 1 ફેરાના 2, 5 ફેરા લાવો, 5 ફેરાના પૈસા. એવી રીતે એને નકર તો એ 2 ફેરા કરીને 3 ફેરા કરીને આખો દિવસ કાઢી નાખે. આ તો બધું અમારે પહેલેથી જ ધંધો ચાલુ છે ને, એટલે મોસ્ટલી કામ તો અમારે ઓટોમેટિક જ ચાલ્યા કરે, કાંઈ કરવું નથી પડતું. એકવાર માટીવાળાને માટીનું બતાવી દે તો એને મેં તે માટી લાવ્યા કરે. ટ્રેક્ટરવાળાનો હિસાબ હોય છે 230 રૂપિયા, 220 રૂપિયા, એવી રીતના ફેરો. એ આખા દિવસમાં 6 થી 7 ટ્રીપ મારે. પછી એ લોકો બધા પૈસા વેચી લે. 4 જણા હોય, 6 જણા હોય, એ હિસાબ રાખે ડ્રાઈવર બરાબર. ઘરનું હોય તો એ મૂકી દેવું પડે સાઈડ પર. એ પછી જ્યારે ટાઈમ મળે ને, કપડાં ધોવાના રહી ગયા હોય ને, સવારનું કામ કપડાનું છે ને, એ રહી ગયું હોય, જો અહીંયા કામ હોય તો એ રહી જાય, પછી સાંજ નહીં કરવું પડે. એવું કમ્પલસરી નથી કે પહેલાં ઘરનું કરવું જ પડે એમ. ક્યારેક તો અમને ચા પીવાનો ટાઈમ ન હોય, ક્યારેક જમવાનો ટાઈમ ન હોય. એ બધું કામ ઉપર ડિપેન્ડ છે એમ. આ પેલા નામ બોલ પછી એમ કે છે કે બધા દાદી દાદી કઈ બાલુ કેવાય. મારું નામ સવિતા બેન. હા, ફેમિલીની બા છું. જાજુ માણસ થઈ ગયું હોય તો પછી ચૂલો બનાવી નાખી, ગેસ ઉપર બનાવી, ચૂલે બનાવી, 2 ઠેકાણે બનાવી નાખી. અમે ધંધો કરતા ત્યારે બહુ સારું હતું. અત્યારે બહુ કોમ્પિટિશન થઈ ગયું ધંધામાં, તો બહુ મજા નથી આવતી. મારું નામ જીણાભાઈ પવનભાઈ ધંધુકિયા પ્રજાપતિ. અમે રહેવાના ગુજરાતમાં, ભાવનગર જિલ્લા, પાલીતાણા તાલુકો, લોહારવાવ ગામ. પેલા બી ધંધો કરતા હતા, કોલસી કાંઈ બધું તો ક્રેડિટ ઉપર જોવે એટલું માલ મળતો આપણને. અત્યારે બધું કેશ થઈ ગયું, કેશ સિવાય વાત નહીં. આવી પરિસ્થિતિ છે અત્યારે. અમારે આખી સિઝનનું મટીરિયલ જોવે તો અમને ઉધાર મળતું, અત્યારે નથી મળતું. અત્યારે બધું કેશમાં છે. પહેલાં તો ખાલી આ જ પ્રોફિટથી ચાલી જતું હતું, પણ હવે બધું એક્સપેન્સિવ થઈ ગયું. એના માટે હવે કાંઈ ને કાંઈ બીજું કરવું જ પડે છે, નથી ચાલતું. આ તો રિસ્કનો ધંધો છે. ધંધો તો અમારો છે રિસ્ક. ક્યારેક એવું લાગે એવું કે નથી કરવો, આ ધંધો છોડી દેવો છે. અને ક્યારેક એવું લાગે કે ધંધો સારો છે, આપણે કરવું છે. પણ અમારો કન્ટિન્યુટી ધંધો છે, એટલા માટે અમને સારું લાગે. જે લોકો નવું કરશે એને તો 1 વર્ષ કરશે, બીજા વર્ષે કંટાળી જશે કે નહીં, આપણાથી નહીં થાય આ ધંધો. શાંતિનગરમાં કામ કરતા. શાંતિનગરમાં અમારી પોતાની જમીન હતી, અને પછી 84નું દંગલ થયું. દંગલમાં અમારી જમીન, અમારા મકાન, આ લોકો મુસલમાન લોકો બધા જલાવી દીધા. જલાવી દીધા પછી અમે બીજા વર્ષે એ જગ્યા વેચી દીધી. પછી અમે અહીંયા ગંગારામ પાડામાં જગ્યા લીધી. 6 થી
6 થી 7 મહિના સુધી તો કામમાં રહેવું પડે અહીંયા. પછી વરસાદના 5 મહિના 5.5 મહિના ત્યાં ફ્લેટમાં રહે અમે. આ ઘરને ધંધો સંભાળવો મુશ્કેલ જ છે, બહુ મહેનતવાળું કામ છે, પણ સંભાળી લઈએ છીએ કેમ કે 6 મહિનાનું જ હોય છે, પછી 6 મહિના માટે આરામ હોય છે, એટલે થઈ જાય છે, વાંધો નથી આવતો. સવારના વહેલા 5 વાગે ઉઠી જઈએ, પહેલાં ઘરનું 7 વાગ્યા સુધી કામ પતાવી લઈએ, પછી 7 વાગ્યાથી હું બહાર આવી જાઉં છું. 7 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધી માણસોની પાછળ હોઉં છું. પછી 10 વાગ્યા પછી ઘરમાં જવાનું, ઘરે નાસ્તો પાણી કરવાનું, જે કંઈ કામ બચ્યું હોય કચરા પોતા વાસણ એ કરું. પાછા 10:30 પોણા 11 પાછું કામ પર આવી જવાનું. તો 12:30 સુધી કામ કરીએ. 12:30 પછી ઘરમાં જઈને રસોઈ કરીએ અને જમીએ. છોકરાઓનું તો અત્યારે ઈ પોતે પોતાનું જ કરી લે. છોકરાઓનું એટલું ધ્યાન નથી રખાતું. એને ટિફિન બનાવી દઈએ, સ્કૂલે મોકલી દઈએ. પછી છે 2 મોટી છોકરી, નાના છોકરાનું ધ્યાન રાખે ને એને હોમવર્ક ને એવું કરાવે છે, એટલે એટલું ટેન્શન નથી રહેતું છોકરાનું, થઈ જાય છે. મારું નામ પ્રીત નરેશ પ્રજાપતિ છે. મારું નામ પાર્થ નરેશ પ્રજાપતિ છે. ત્યાં હું બધું ધ્યાન રાખું છું બરાબર. એને ભણાવું છું, એને ટાઈમ ટુ ટાઈમ બધું કરી આપું છું, પણ અહીંયા થોડું ફરક પડી જાય. અહીંયા એટલું એના પર ધ્યાન નથી અપાતું. 2-3 માણસો છે આજથી 20-25 વર્ષ પહેલાના, ત્યારથી અમારે ત્યાં કામ આવે. હા, એક પાટલો 35 વર્ષથી અમારે ત્યાં કામ આવે, અત્યારે હાલમાં છે. માણસો બધા મારા વાડા સાઈડના છે, બહુ જૂના છે. કોઈ 40 વર્ષ જૂના છે, કોઈ 20 વર્ષ જૂના છે, કોઈ 10 વર્ષ જૂના છે. પોતે પોતાનું કામ બરાબર સંભાળી લે છે. કાંઈ ટેન્શન નથી મને એટલું માણસોની બાબતમાં, વાંધો નથી આવતો. જે કામ હું કહું છું એ બરાબર કરી આપે છે મને. અરે ઈમાનદાર છે બધા માણસો, નથી એવું નથી કઈ. ભરોસો તો માણસો પર કરવો પડે, પણ આપણા મારા માણસો છે ને બધા જૂના છે. કેટલાય વર્ષો તો મારા પપ્પાના વખતથી આવે છે. પહેલાં એના પપ્પા હતા એ મારા પપ્પાની સાથે કામ કરતા, ત્યારે પછી એના છોકરાઓ છે એ મારી સાથે કરે. એવી રીતે પેઢીઓથી ચાલે એવા માણસો જ મારી પાસે. તો એટલા માટે એ લોકો જે માગે એને આપવા પડે, કેમ કે એના પર ભરોસો છે કે આવશે જ આપણા પાસે, અને દર વર્ષે આપણા પૈસા વસૂલ કરી આપે છે. પછી પાછા બીજા વર્ષે પાછા લે. અમારો કન્ટિન્યુટી છે એટલે મજબૂરીથી પણ કરવો પડે અમારે. માણસોને એડવાન્સ આપેલા હોય, બધું મટીરિયલ ને એવું બધું આ વર્ષનું બીજા વર્ષનું આગલા વર્ષે એમ ચાલ્યા કરતું હોય. એટલા માટે આપણે પાસે મટીરિયલ પણ નાખેલું હોય આગલા વર્ષનું, અને માણસોને એડવાન્સ પૈસા આપેલા હોય, એમાં ફસાયેલા હોય આપણે. પછી એટલા માટે કન્ટિન્યુટી ધંધો છે એટલે દર વર્ષે કરવો જ પડે છે. છોડવો હોય તો છोडी નથી શકता. आमचं वीट ठपाचं असं काम आहे का खरड्यावर ट्रॅक्टरवाले माती आणून टाकतात. માટી લાવીને જે માટીનું કામ કરે એને પાટલાવાળા કહેવાય છે. એના ખાડા ઉપર એ માટી નાખે છે. माती आणल्यानंतर त्याच्यावर आम्ही मटेरियल टाकतो हळूहळू. જે કોલસીની રાખ હોય અને ભાતનું ભૂસું હોય એ नाखीने પછી ते हळूहळू पावड्याने वळायला सुरुवात करतो. माझं नाव विलास चव्हाण, मी वाडा मलवाड्यामध्ये राहतो. तर मी इथं कामावर आलेलं आहे वीटभट्टीवर. ज्यात दगड असतात लहान मोठं ते बाजूला साईडला करायचं आहे. खड्डा लोटल्यानंतर त्याची लगडी करणार उतरून खड्ड्यामध्ये, त्याची व्यवस्थित मळणी करणार आणि नंतर मग परत बाहेर निघणार. 10 वाजल्यानंतर मग माती लोटून झाली तर मग दुसऱ्या साईडचा खड्डा आपला भरलेला असतो, मग त्याच्यामध्ये उतरणार. तो चिखल तयार झालेला असतो तो बाहेर काढणार. काढल्यानंतर त्याला व्यवस्थित पसरून घेणार. पसरल्यानंतर परत त्याला एक दिवस लेवल करून त्याला पाली लावणार. पाली लावल्यानंतर त्याच्यावर काय आपल्याला चिखल कडक न व्हावा म्हणून त्याच्यावर साधारण आपल्या पातळ असा तूस मारणार. तूस मारल्यानंतर त्याला 2-3 तास उन्हामध्ये ठेवणार. चिखल आपल्या बाहेर फेकला जातो ना, तो सारखा करतो आपण. तो सुकायला जवळजवळ 3 वाजतात. 3चे नंतर तो आपल्या विटा थापायसारखा तयार होतो. तो आता 3-3:30 वाजता आम्ही सुरुवात करतो. ભઠ્ઠી લગાડવાનું ચાલુ કરે ને ત્યારે પહેલાં કરવું પડે.
હવે આ ભઠ્ઠી અત્યારે શરૂઆત કરી છે ને, આની સાઈડ બાંધવી પડશે કાલે, તો પછી સાથે કમ્પલસરી હાજર રહેવું જ પડે એમ. એ કોઈ ભઠ્ઠી 50,000 નહીં થાય, કોઈ લાખ નહીં થાય, કોઈ 1.5 લાખ નહીં થાય. જ્યારે આપણી ભઠ્ઠી પૂરી થઈ જાય ને, જેટલી જગ્યા હોય એટલી ભઠ્ઠી બનાવી શકીએ, અને જ્યારે પૂરી થઈ જાય એટલે આપણે હિસાબ કરી લેવાનો. બધાને 8 દિવસમાં પૈસા આપવા પડે મારે ને સામાન લાવવા માટે, રાશન પાણીને એવું લેવા માટે. તો 8 દિવસમાં એક જોડીને 1000 થી 1500 રૂપિયા લાગે છે, અને 8 દિવસમાં એ લોકો કામ લગભગ 6 થી 7 હજારનું કરી નાખે, 5 થી 6 હજારનું એક જોડી. એને આપવા પડે આપણે 1500 રૂપિયા. 3500 રૂપિયા એના જમા રહે. તો આપણે એડવાન્સમાં વહી એડવાન્સ કટ થાય, અને પછી લાસ્ટમાં જે 15 થી 20 વીક કામ કરે એ લોકો, તો 20 વીकમાં જેટલા पण पैसा आपला ॲडव्हान्स वही कट થઈ જાય, પછી જે पण एक्स्ट्रा निघले એને આપવાના. आम्ही आताच 2 वर्ष झालं कामाला लागलो. माझे नाव निर्मल आहे. आम्ही सकाळचे 7 वाजता कामाला लागतो, संध्याकाळपर्यंत 7-8 मापा टाकतो. त्याच्यात आमचे 300-400 रुपये रोज आम्हाला पडतो. घरी असलं का करमत नाही, काम करूसं वाटतंय. इकडं असलं का जरा करमत जातो, काम करायची सवय आहे, तर काम करून आम्हाला अख्खा दिवस चांगला जातो. इकडं हसत बोलत काम करतो आम्ही. आम्हाला एकदम व्यवस्थित वाटतं. घरी गेल्या आम्हाला कसं तरी वाटतं, ते एकदम विटा वाहायला वगैरे जरा काम केला का बरं वाटतं. મારે આ વર્ષે તો ઓછી ફેમિલી આવી છે, તો આ વર્ષે 14-15 ફેમિલી છે મારે. એને 12 મહિના સંભાળવાના. ॲडव्हान्स पण આપવા પડે वरसादમાં. आम्ही इकडे वीट भट्टीच्या धंद्यामध्ये सेट केला. आम्ही अगोदर पैसे घेतो, म्हणजे व्याज बीज त्याचे नाही देत, आणि इकडे येऊन मग ते 4 महिन्यांनी फेडून देतो. 4-4.5 महिने आम्ही काम करतो, आणि ते आमचे पैसे फेडून देतो. परत काही निघाले ते आम्ही घेऊन जातो. माझं नाव नितेश लाडक्या दलवी. એડવાન્સ જેને જેવી રીતે જરૂરત, કોઈને 20,000 આપી, કોઈને 25,000 આપી, કોઈને 50,000 રૂપિયા આપી. 2 માણસ હોય, એક ઘરવાળો એના ઘરવાળો, બીજા માણસો વધારે હોય, એક ફેમિલીમાં વધારે હોય તો પછી વધારે પૈસા આપવા પડે. इकडे आम्ही बाई लोक जे दिवस मजुरीने काम करतात, ते यथा सेट लोक किती देतील दिवस मजुरी त्यांच्यावरती, म्हणजे ते आपले दरवर्षी माहीत पडतं. यावर्षी पण माहीत पडेल, पण लास्टला माहीत पडेल असा. म्हणजे या वगैरे गेल्या वर्षी किती दिला, यंदा किती द्यायचा असा. म्हणजे थोडा 2 पट वाढेल, पण कमी नाही होणार असा, म्हणजे वाढून भेटेल असा. आता हे बाईला 1000 विटा वाईल, 2 किंवा 2000 1000 विटांचे समजा तिला 250 रुपये भेटतील, तर 2000 विटा वाहिले असे 2200 विटा वाहिल्या तर तिला 500 रुपये मिळतील असं एक दिवसाचं. हा, म्हणजे कालचं काम जे होता ते दिवस मजुरी होता, आणि आजचं जे काम आहे जे आपले स्वतःच्या अंगावरचं काम आहे, किती काम करायला तेवढे पैसे भेटतील. म्हणजे बाई लोकांसाठी कोणी 1200 वाहेल, कोणी 1700 वाहेल, कोणी 1800 वाहेल, कोणी 2000 वाहेल, कोणी 2500 वाहेल, तसे पैसे भेटतील. जसे विटा समजा जे डोक्यावरती आणून इकडे भट्टीवरती ठेवल्या तेवढे पैसे भेटतील असं. इथं मी 3-4 कंपन्या सोडून दिलेल्या आहेत. फॉरेस्ट डिपार्टमेंटमध्ये कामाला होतो, 3 वर्ष कामाला होतो. 3 वर्ष काम करून त्या पण सोडून दिला. मग नवीन पोरा घेतल्यावर मग जुनी पोरा काढून टाकली. त्याच्या मुलं मला ह्या काम करायचा झाला. नाही तर आज मी तिथं मला जवळजवळ 12 ते 13 वर्षी झाली असतील. मी वीट भट्टीचा धंदा करतो. वीट भट्टीचा धंदा करून 3 पोरांची लग्न केली. मी अजून परत कामच करतो. 3 पोरांची लग्न यांच्याच शेटणी दिली करून मला. हां, 1 वर्षांचं पैसे निघले तर काहीतरी 70-80 हजार रुपये निघले. तर मग शेटने आम्हाला लग्न पोरांची लग्न करून टाक. मग लग्न केली पोरांची. त्याच्यावर परत मी ते परत घेतलं, तर गेल्या वर्षी 60,000 रुपये घेतलं. माझं निघलं तर 20-22 हजार रुपये. 80 हजारामध्ये एक लगीन कसा तरी करून टाकला. घरचा खाया पियाला भरपूर होता, म्हणून काय वाटला नाही मला. आम्हाला म्हणजे 450 रुपये दिवस. हां, आम्ही 7:30 ते 1 वाजेपर्यंत, पण त्याच्यामध्ये 2 टाईम, एक पाणी प्यायचा टाईम 10 वाजता, आणि परत 12 वाजता एक पाणी प्यायचा टाईम, पाऊण तास 10 वाजता ना, आणि 12 वाजता 15 मिनिट, म्हणजे 1 तास आमचा जातो. हां, त्याच्या बादला 1 नंतर लंच टाईम आपला 1 ते 2:30, त्याच्या बादला 4, मग 6 सुट्टी. 2-3 ते नंतर असे घोडे आम्हाला उभं करायला लागतात. કદાચ અત્યારે ભીની ઈંટ છે ને, તો એના પર વજન આવે. 55 ઈંટનું હોય એટલે વજન આવે ને તો નીચેની ઈંટ તૂટી જાય એમ. બાકી પછી ન વાંધો આવે.
55 ઈંટના એ લોકો ઘોડા જ બનાવે. તો 5 અમને લોકોને છે ને એમાં 5 એટલે કેટલી 25 ઈંટ વધારે મળે છે 250ની પાછળ. એટલે આપણે આવી રીતના ઈંટના ટુકડા પડે, કાંઈક ઈંટ ખરાબ થાય એટલે એ લોકો પહેલેથી રૂલ જ છે, અમને 25 ઈંટ એ લોકો વધારે આપે. એટલે 55ના ઘોડા હોય ને 5 ઘોડા લેવાના એટલે 250 ઈંટ ગણાય એમ. ઉપરથી જે 10,000 લાખ ઈંટ નાખીએ ને એટલે 10,000 ઈંટ આપણી વધે. હા, એટલે જો એ સારી આપણી ભઠ્ઠી નીકળી હોય ને, ટુકડા ન પડ્યા હોય ને, તો એ 10,000 ઈંટ આપણને મળી જાય. એ આપણી વેસ્ટ નથી જતી. એટલે આપણે આમાં ધ્યાન રાખવું પડે એમ. અને એ જ કમાઈ છે આપણી. तर मी दर वर्ष तरी पण काम करतो, चांगलाच काम करतो. तरी 20-25 हजार रुपये घेऊन जातो. पण औंधा एवढी शक्यता नाही मला. 20-25 हजार रुपये, 10,000 रुपये मिळले तरी बस होते मला शेतीसाठी. बाकी टायमाला आम्ही तिकडे गावी शेती करतो. शेती झाली मग त्याच्यानंतर इकडे येतो दिवाळीच्या नंतर. અમારું દેશમાં પણ ત્યાં ખેતીનું જ કામ છે, તો 4 મહિના અમે ખેતી જ કરે. माझ्या मनात येते का काम करावा असा. आम्हाला ह्या काम पण आवडतंय, घरी गेलो तर शेतीचं काम आवडतं. 2 कामं आम्हाला ही पक्की. જે ઈંટ ઉપાડવાવાળાને બીજું ભઠ્ઠીમાં ઈંટ લગાડવા હોય ને, ખાલી એનું ધ્યાન રાખવું પડે અમારે ખાલી લગભગ 10 થી 12 લોકોનું જ ધ્યાન રાખવું પડે. હોય અમારી પાસે લગભગ 30 થી 40 મજૂર છે. કાંઈ બહાર અમે 2 દિવસ માટે ગયા હોઈએ તો અહીંયાનું ટેન્શન નથી રહેતું. અમને જે કહીને જઈએ છીએ કે આ કામ કરી નાખજો એટલે એ કામ કરી રાખે છે. शेठला कधी बोललो तर शेठला राग नाही, शेठ मला बोलला तर मला राग नाही, असं आहे. शेठ शांत आहे, पण मी गरम डोक्याचा, पण मी कधी राग नाही धरीत. बरोबर, कधीच राग धरीत नाही. त्याचा बाबा आहे समोर उभा, त्यांनी सांगावं मला का नरेश रागावला आहे, नरेश्वर असा. कधीच नाही. शेठीनबाई पण आमच्यावर कधी रागावणार नाही. बोलायला बोलेल, पण 5 मिनिटात हाक मारती येईल, नरेश रागाला नाही आला राग. कशाला राग करायचा? कामात राग आपल्याला करून जमणार आहे का? कधी नाही जमत. ઈંટ બનાવવાવાળા એ પણ ઓટોમેટિક જ હોય, એને કહેવું ન પડે કાંઈ. 5-10 मिनटं बसून का परत या वीट थापायचं काम चालू करायचं. आपण चिखल तिथं नेऊन टाकायचा, एक माणूस आमचा चिखल टाकायला, आम्ही 2 माणसं तापायला, एक माणूस आमचा स्वयंपाक बनवायला, असं असतं. તો એ જેટલી ઈંટ બનાવે એટલા પૈસા આપવાનો, એટલે આપણે એનું કાંઈ ધ્યાન રાખવાની જરૂર નથી. વધારે ઈંટ બનાવે તો વધારે પૈસા કમાય, ઓછી ઈંટ બનાવે તો ઓછા કમાય. साधारणपणे आमचा अर्धा काम असा 7-7:30 पर्यंत अर्धा काम चिखलाचं होतो. त्यानंतर मग आम्ही अर्धा काम झाल्यानंतर मग चहा बनवतो. चहा बनवल्यानंतर मग काय चहामध्ये पाव बटर काय खाता. त्यानंतर खाल्यानंतर परत 5-10 मिनटं आराम करतो. आराम करून नंतर परत मग ते काम बाकीचं असतं ते परत आम्ही थापायला सुरुवात करतो. ते चिखल संपता आम्हाला जवळजवळ 10-10:30 असं वाजतात. चिखल संपल्यानंतर मग आम्ही पाणी तापवायला सुरुवात करतो. पाणी तापवल्यानंतर मग आम्ही आंघोळ्या करतो, जेवण बनवतो. जेवण झाल्यावर जरा आराम करतो, अर्धा 1 तास बसतो. त्यानंतर मग झोपतो. जिंदगी के सफर में गुजर जाते हैं जो मकाम, वो फिर नहीं आते, वो फिर नहीं आते. जिंदगी के सफर में गुजर जाते हैं जो मकाम, वो फिर नहीं आते, वो फिर नहीं आते.
जेवढा करतो तेवढा सांगतो, तेवढा करतो पण आणि सांगून दाखवतो तेवढा होतही पण.